તારીખ 26 અને તારીખ 27 એ 2 તારીખોમાં માવઠાની આગાહી લગભગ ગુજરાત રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી હતી. એ પ્રમાણે તારીખ 26મીએ લગભગ 50 થી 60% જેટલા ગુજરાત રાજ્યના જિલ્લાઓમાં વરસાદ થયો છે અને એ માવઠાઓના કારણે લગભગ 1 મિલીમીટરથી લઈ 144 મિલીમીટર સુધીનો વરસાદ ઘણા બધા જિલ્લાઓમાં વરસ્યો છે, ક્યાંક વધારે ક્યાંક ઓછો, અને પરિણામે ખરીફ પાકની અંદર નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતોને નુકસાન પડ્યું હોય એવું પણ જાણવામાં આવે છે, પરંતુ હાલમાં ખરીફ પાકોમાં કપાસ, તુવેર અને એરંડા જે અત્યારે ઊભા પાક છે, વીણ પણ એની લેવાઈ ચૂકેલી છે અને છતાં પણ વીણની પ્રક્રિયા હાલમાં ચાલુ છે. એવા પાકોમાં ખાસ કરીને નુકસાનની ભીતિ વધુ સેવાઈ રહી છે. પરંતુ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ અત્યારે વાઇબ્રન્ટ ગુજરાત નિમિત્તે જાપાનના પ્રવાસે છે. ત્યાંથી ચિંતા કરી અહીંયા રાજ્ય સરકારના સતત સંપર્કમાં એ રહ્યા છે અને અહીંયા સૂચનાઓ પણ આપી છે. 27મી તારીખે આગાહી હતી, છતાં ખૂબ ઓછો વરસાદ અને આ માવઠું નોંધાયું છે અને પરિણામે આ 26-27 પછી જેવો વરસાદની માત્રા ઘટે એટલે તરત જ સર્વેની કામગીરી ચાલશે અને જ્યાં આગળ જે ખેડૂતોને નુકસાન થયું છે ત્યાં એમને સહાય કરવાની, મદદ કરવાની આખી પ્રક્રિયા એ સર્વેના આધારે ચાલુ થશે. ક્યાંક ક્યાંક બરફ અને કરા લગભગ બહુ ખૂબ નાના સીમિત વિસ્તારમાં આ બરફ અને કરા પણ પડ્યા છે એવું મીડિયાના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી પણ લોકોએ જાણ્યું છે. અને એના કારણે વીજળી પણ ખૂબ પડી છે અને વીજળી પડવાના કારણે લગભગ 29 જેટલા મૃત્યુ થયા છે અને 79 જેટલા પશુ મૃત્યુઓ પણ થયા છે. નિયમો અનુસાર એને સહાય ચૂકવવા માટેની તમામ કાર્યવાહી રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે, જેથી કરી અને સામાન્ય નાગરિકોને આ માવઠાથી પડેલી મુશ્કેલીમાં રાજ્ય સરકાર સહાય કરવા માટે કટિબદ્ધ છે.